ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. લાસ્ટ લેક્ચર છે એની અંદર આપણે બેઝિક ઓફ સર્ચ એન્જિન ફ્રેન્ડલીનેસ છે એની વાત કરી હતી કે સર્ચ એન્જિન છે એને તમારી વેબસાઇટ અથવા તમારી વેબસાઇટના વેબ પેજીસ છે એને ઇઝીલી કેવી રીતે મળી શકે એના માટેના થોડા ટોપિક્સ છે અથવા થોડા પોઈન્ટ્સ છે એને આપણે કવર અપ કર્યા હતા. એના પછી અંદર કયા કઈ વસ્તુ આવે છે જેમ કે વેબ ફોર્મ્સ છે, બરાબર, એ વસ્તુ છે, ઇમેજીસ છે, ઓડિયો વિડીયો છે, અજાસ છે, જાવા સ્ક્રિપ્ટ છે, આવી બધી વસ્તુ છે એ સર્ચ એન્જિનનું ટ્રાવલ છે ઇઝીલી ગ્રેબ નથી કરી શકતું એટલે તમારે એને એવી રીતે એડજસ્ટ કરવાના કે ટ્રાવલ છે ને આ વસ્તુ છે ઇઝીલી ગેટ થઈ જાય. ડાયરેક્ટલી આ વસ્તુ છે ને હાઇલાઇટ નહીં કરવાની, ઇનડાયરેક્ટલી હાઇલાઇટ થાય એવી તમારે ટ્રાય કરવાની. અને પછી લાસ્ટમાં આપણે ફ્રેમ્સ છે એની વાત કરી હતી કે તમારા પેજ છે ને તમારે કેવી રીતે સેટ કરવું. હવે આજે આપણે રૂટ ડોમેન્સ નવો ટોપિક છે ત્યાંથી સ્ટાર્ટ કરીએ છીએ. ધેટ ઇઝ નોન એઝ અ રૂટ ડોમેન્સ, subdomains and microsites. Among the common questions in structuring a website or restructuring one are whether to host content on a new domain, when to use subfolder and when to employ microsites. આપણે કોઈ પણ વેબસાઇટ છે નવી બનાવીએ છીએ કે જૂની વેબસાઇટ છે એમાં કાંઈ ચેન્જીસ કરીએ છીએ એને રીસ્ટ્રક્ચર કરીએ છીએ તો શું કરવું કે નવું ડોમેન છે એને પરચેસ કરવું, એક્ઝિસ્ટિંગ ડોમેન છે એને એમનેમ રાખવું, સબ ફોલ્ડર છે એનો યુઝ કેવી રીતે કરવો કે નાની માઇક્રો સાઇટ્સ છે એને ડેવલપ કરવી, શું કરવું. As search engines search the web, they identify the four kind of web structure on which to place the matrices. હવે સર્ચ એન્જિન છે એ આખું વેબ છે ને સર્ચ કરે એ ચાર વસ્તુ છે એને આઈડેન્ટિફાઈ કરે. હવે કઈ ચાર વસ્તુ છે એને આપણે ચેકઆઉટ કરતા જઈએ. સૌથી પહેલું છે ઇન્ડિવિડ્યુઅલ પેજીસ ઓર યુઆરએલ, એટલે કે તમારી વેબસાઇટ છે એના પેજ અથવા એના અલગ અલગ યુઆરએલ. These are the most basic element of the web that is known as a file names, much like those that have been found on a computer for decades, which indicate unique document. આપણા કમ્પ્યુટરની અંદર વર્ષોથી આપણે જે ફોર્મેટ છે એની અંદર ફાઇલ ને બધી વસ્તુ સેવ કરીએ છીએ એ જ રીતે તમારે વેબ પેજીસ છે એને મૂકવાના છે. Search engine assign query independent score that is known as most famously Google page rank to URL and judge them in their ranking algorithm. હવે સર્ચ એન્જિન છે એક યુનિક સ્કોર છે પ્રોવાઈડ કરે છે જેને પેજ રેન્કિંગની સિસ્ટમ છે કહેવાય છે. દરેકે દરેક યુઆરએલ છે એને એ જજ કરે અને એના પેજ ઉપર એનો પેજ રેન્ક છે એ ડિસાઈડ કરે. એના માટે ગૂગલે અમુક સ્પેશિયલ અલ્ગોરિધમ્સ છે એ ડેવલપ કર્યા છે. એની હેલ્પથી એ આ વસ્તુ છે એને રિપ્રેઝેન્ટ કરે છે. A typical URL might look something like yourdomain.com and page.html. એટલે પહેલી વસ્તુ છે ઇન્ડિવિડ્યુઅલ પેજીસ ઓર યુઆરએલ. સેકન્ડ વસ્તુ છે સબ ફોલ્ડર્સ. The folder structure that website use can also inherit or be assigned matrices by search engine, though there was very little information to suggest that they are used one way or another. હવે સબ ફોલ્ડર છે એનો યુઝ તમે કેવી રીતે કરો છો એનો બહુ એટલી બધી ઇમ્પેક્ટ છે એ નથી પડતી પણ સ્ટીલ એની ઇમ્પેક્ટ છે એનું રિપ્રેઝન્ટેશન તો થાય છે. લકીલી they are an easy structure to understand. હવે કોઈ પણ વસ્તુ ઇવન આપણા કમ્પ્યુટર છે એની અંદર તમે બધી ફાઇલ છે ને રેન્ડમલી મૂકી દો વિધાઉટ એની ફોલ્ડર તો શું થાય એને સર્ચ કરવી થોડી ટિપિકલ પડે. આપણે શું કરીએ છીએ કે દરેકે દરેક વસ્તુ છે એને પ્રી ડિફાઇન્ડ ફોલ્ડર છે એની અંદર મૂકતા હોય છે, જેમ કે સોંગ્સનું ફોલ્ડર હોય, મૂવીઝનું ફોલ્ડર હોય. એવી જ રીતે સર્ચ એન્જિન પણ તમને એવી એક્સપેક્ટેશન કરે છે કે અમુક વસ્તુ છે એને તમે અમુક સબ ફોલ્ડર છે ને એની અંદર મૂકો જેથી કરીને ત્યાંથી પેજ ગોતવા છે એ ઇઝી પડે. Luckily, they are an easy structure to understand. In the URL yourdomain.com/blog/post17.html, blog is a subfolder and the post17.html is the name of file in that subfolder. એટલે શું થાય પેલા ફોલ્ડરનું નામ આવે અને પછી તમારી ફાઇલનું નામ છે એનું રિપ્રેઝન્ટેશન થાય. આપણે પીએચપી ની અંદર પ્રોજેક્ટ્સ ને બધી વસ્તુ તમે બનાવ્યું છે તેમાં એવું તમે કર્યું છે કે સબ ફોલ્ડર છે એનું રિપ્રેઝન્ટેશન કર્યું હોય અને સબ ફોલ્ડર ની અંદર અલગ અલગ પેજ છે એનું રિપ્રેઝન્ટેશન કર્યું હોય. એટલે આવી રીતે પણ તમે સબ ફોલ્ડર છે એનો યુઝ કરી શકો.
નાવ થર્ડ છે subdomains, fully qualified domains, that is known as FQDs, and third level domains. In the URL blog.yourdomain.com page.html, three kind of domain level are present. The top level domain, that is called as a TLD, or domain extension is .com. The second level is your domain and the third level is blog. બરાબર. હવે ડોમેન છે ને તમે અત્યારે ત્રણ પાર્ટ છે એની અંદર રિપ્રેઝન્ટેશન કર્યું છે. બ્લોગ છે, .your domain છે, .com છે. હવે જો આ જ વસ્તુ તમે YouTube છે એની અંદર ચેકઆઉટ કરો ને તો YouTube માં આવું આવે છે. માની લો કે તમે કોઈ લાઈવ ઇવેન્ટ છે ને તમે જોવો છો તો લાઈવ ઇવેન્ટ ની જે લિંક આપી હશે ને એ શું કરી હશે, youtube.com છે ને એના પછી youtube.be એવી રીતે કરીને કંઈક આપે છે. એટલે શું કરે છે, સબ ડોમેન્સ છે ને એનો યુઝ કરે છે. બરાબર, કારણ કે બધા જ ફોલ્ડર છે અથવા બધી જ ફાઇલો છે એક જ ડોમેન ઉપર અપલોડ થાય તો શું થાય, ટ્રાફિક વધે અને સ્પીડ છે એ રિડ્યુસ થાય. એના માટે લોકો શું કરે છે, સબ ડોમેન્સ છે એનો યુઝ છે એનું રિપ્રેઝન્ટેશન કરે છે. હું તમને એકાદ જ મિનિટમાં એનો જો બને તો લાઈવ એક્ઝામ્પલ છે એ આપું. જો અહીંયા તમને BAPS સ્વામિનારાયણ સંસ્થા છે એમાં અત્યારે અધિક માસની પારાયણ ચાલે છે અથવા કોઈ પણ સભા છે જે ઓનલાઈન બધી એક્ટિવિટી થાય છે એનું URL છે ને તમે ચેક કરી શકો છો, sabha.baps.org આવે છે. એટલે સબ ડોમેઇન, ડોમેઇન અને થર્ડ લેવલ ડોમેઇન. આગળ આપણે જે વાત કરતા હતા એ જ પ્રમાણે હવે આ જ વસ્તુનું રિપ્રેઝન્ટેશન જો તમે YouTube છે એની અંદર જોવો તો અહીંયા તમને જો એક શેર નામનો ઓપ્શન છે એનું રિપ્રેઝન્ટેશન આપે. એ શેર ઉપર ક્લિક કરશો એટલે YouTube લિંક છે એનું રિપ્રેઝન્ટેશન છે તમને સ્ક્રીન ઉપર બતાવશે. એ બાજુમાં તમને એક ટેબ દેખાય છે YouTube નું, જેમાં અધિક માસ પારાયણ છે ટાઇટલ ટેગ છે ને એની અંદર દેખાય છે તમને. હવે એનું જ રિપ્રેઝન્ટેશન છે એ આપણે ચેકઆઉટ કરીએ કે એ સ્ક્રીન છે કેવી લાગશે. જો અહીંયા પણ એવું છે, youtube.com પછી ફીચર ઇક્વલ્સ ટુ youtube.be. બરાબર. એટલે સબ લેવલ ડોમેઇન, મેઇન ડોમેઇન અને થર્ડ લેવલ ડોમેઇન છે એનું રિપ્રેઝન્ટેશન કેવી રીતે થાય એનો તમને ડિટેલ છે એ આઈડિયા આવે. એપ્રોક્સ ક્યારે આ વસ્તુ શરૂ થવાની છે એનું પણ રિપ્રેઝન્ટેશન નીચે તમને દેખાશે કે 10 કલાક પછી રાત્રે 9 વાગે આ વસ્તુનું રિપ્રેઝન્ટેશન છે એ થવાનું છે. એટલે આવી રીતે તમે સબ ડોમેઇન, પછી મેઇન ડોમેઇન અને થર્ડ લેવલ ડોમેઇન છે એનો યુઝ કરી શકો. ચાલો પછી છે complete root domain, host domain, pay level domain, that is known as a PLD, and second level domain. The domain name you need to register and pay for, and the one you points DNS setting, domain name system settings towards is the second level domain. એટલે કે વચ્ચેનું www. પછી તમારો ડોમેન, પછી ડોટ કરીને .com હોય, org હોય, edu હોય. બરાબર. એટલે સેકન્ડ લેવલ જે છે એની વાત ચાલે છે. Though it is commonly improperly called the top level domain, in the URL yourdomain.com page.html, yourdomain.com is the second level domain. બરાબર. એટલે www. કરીને પછી જે ડોમેન નું નામ આવે છે એનું તમે રિપ્રેઝન્ટેશન કરો છો, that is known as a second level domain. Other naming convention may refer to this as a root or pay level domain. એટલે એના માટે શું કર્યું, આપણે કોઈ પણ ડોમેન છે, કોઈ પણ વેબસાઇટ છે ને આપણે લિસ્ટ કરાવવાની થાય અથવા આપણે કહે છે ને વેબ સર્વર ઉપર મૂકવાની થાય ત્યારે આપણે એનું ડોમેઇન છે એને પરચેઝ કરવું પડે. એટલે એને શું કહે છે લોકો, પે લેવલ ડોમેન છે એનું રિપ્રેઝન્ટેશન કહે છે. તમારે જે પણ પાર્ટી છે, ફોર એક્ઝામ્પલ BSNL છે, MTNL છે, GoDaddy છે, આવી ઘણી બધી પાર્ટીઝ છે કે જે તમને ડોમેન નેમ છે એ પ્રોવાઈડ કરે છે. એને તમારે શું કરવું પડશે, ડોમેન નેમ છે એ રજીસ્ટર કરવા માટે તમારે એને પે આઉટ આપવું પડશે. અને તમે પે આઉટ આપશો એટલે એ તમને પ્રી ડિફાઇન્ડ સ્પેસ છે એનું રિપ્રેઝન્ટેશન છે એ કરશે અને પછી તમે તમારી વેબસાઇટ છે એને અપલોડ કરી શકશો. એટલે એને પે લેવલ ડોમેન કહે છે. સેકન્ડ લેવલ કયો, એને રૂટ કયો. તમારી વેબસાઇટ જ્યાંથી શરૂ થવાની છે ધેટ ઇઝ નોન એઝ અ રૂટ, એટલે એને રૂટ કહેવાય. હોસ્ટ ડોમેન, મેઇન ડોમેન આ છે એટલે હોસ્ટ. પે લેવલ છે એટલે એના માટે તમે પે આઉટ કર્યું છે અને સેકન્ડ લેવલ પણ એને કહી શકાય. એટલે વચ્ચે જે તમને દેખાય છે કે yourdomain.com એ આખી વસ્તુ છે એને તમે
કમ્પ્લીટ રૂટ ડોમેન, હોસ્ટ ડોમેન, પે લેવલ ડોમેન અથવા સેકન્ડ લેવલ ડોમેન છે એ કહી શકો. જો અહીંયા એના ફિગર છે એનું રિપ્રેઝન્ટેશન છે એ આપ્યું છે. URL માં શું આપ્યું છે જો this.co.uk that is known as a pay level domain. પછી fully qualified domain છે એનું રિપ્રેઝન્ટેશન આપ્યું છે www થી સ્ટાર્ટ કરીને UK આવે છે ત્યાં સુધી. બરાબર, અહીંયા UK નું રિપ્રેઝન્ટેશન છે એટલે UK, ઇન્ડિયા હોય તો .in આવશે. પછી URL તો seomoz.org that is known as a pay level અને આખું આવે છે that is known as a fully qualified domain. અને નીચે તમે ચેકઆઉટ કરો પે લેવલ શું છે જો shareholder.com અને fully qualified શું છે જો yahoo.client.shareholder.com છે એ fully qualified છે. એટલે અલગ અલગ વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન થાય. તમે કેવી સાઇટ અને કેવી વસ્તુનું રિપ્રેઝન્ટ અથવા કેવું રજિસ્ટ્રેશન કરાવો છો એના ઉપરથી આઈડેન્ટિફિકેશન થશે કે તમે શું કર્યું છે. તો નીચે જે યાહુ વાળું દેખાય છે આપણે હમણાં યુટ્યુબમાં જોયું થર્ડ લેવલ ડોમેન છે, સેકન્ડ લેવલ અને ફર્સ્ટ લેવલ છે એનું રિપ્રેઝન્ટેશન છે. અને પેલા બે છે એ આપણે સિમ્પલ. પેલામાં શું છે જો કોમર્શિયલ અને કન્ટ્રી બેને અલગ કર્યા છે. નીચે છે એ પર્ટિક્યુલર ઓર્ગેનાઇઝેશન છે એની વાત છે અને લાસ્ટમાં આખું સબ ફોલ્ડર છે ત્યાંથી સુધીનું રિપ્રેઝન્ટેશન છે એ તમને દેખાશે. Now when to use a subfolder? If a subfolder will work, it is the best choice in 99% of the time. If a subfolder will work, it is best choice 99% of the time. Keeping content on a single root domain and single subdomain gives maximum SEO benefit as engine will maintain all the positive matrices. The site earns around links, authority and trust and will apply this to every page on the site. Possibility એવી છે કે સબ ફોલ્ડર છે એનો યુઝ ક્યારે કરવાનો જો તમારી પાસે નંબર ઓફ પેજીસ બહુ વધારે હોય, કેટેગરી વાઇઝ છે તમારી સાઇટનું રિપ્રેઝન્ટેશન જાજુ થતું હોય તો તમે સબ ફોલ્ડર છે ને એનો યુઝ કરો. અધરવાઇઝ બેટર એવું છે કે તમે તમારી મેઇન ડોમેન સાઇટ છે એટલે મેઇન ફોલ્ડર છે, મેઇન રૂટ ફોલ્ડર છે એની અંદર જ બધા પેજીસ છે એનું રિપ્રેઝન્ટેશન કરો. એવું કરશો તો એનો મેઇન એડવાન્ટેજ શું થશે કે સર્ચ એન્જિનને બધા જ ફોલ્ડર છે ને સર્ચ કરવા નહીં જવા પડે. એક જ ફોલ્ડરની અંદર એ બધા પેજ છે ને એને આઈડેન્ટિફાઈ કરી લેશે. સાઇટ નાની હોય ત્યારે આ વસ્તુ છે એ ફિઝિબલ છે, પણ જ્યારે સાઇટ છે એ મોટી થાય ત્યારે આ વસ્તુ એટલી બધી ફિઝિબલ ન થાય ત્યારે આપણે સબ ફોલ્ડર છે એનો યુઝ કરવો જ પડે. If your marketing team decide to promote a URL that is completely unique in content or purpose and would like to use a cached subdomain to do it, using a subdomain can be practical. બરાબર, sites such as maps.google.com and blog.searchenginewatch.com are the example of where the marketing consideration makes a subdomain an acceptable choice. હવે તમારી માર્કેટિંગ ટીમ છે અને કોઈ પર્ટિક્યુલર પ્રોડક્ટ છે એને આપણે હાઇલાઇટ કરવું છે, બરાબર, તો એ શું કરશે એનું સબ ડોમેન છે ને બનાવી નાખશે. માની લો કે આપણે પેન પેન્સિલ ને એવું પ્રોડક્શન કરીએ છીએ. હવે આપણે કોઈ નવી વસ્તુ છે, માની લો કે પેન પેન્સિલની સાથે સાથે આપણે અત્યારે જેમ રિક્વાયરમેન્ટ છે સેનેટાઈઝર અથવા માસ્ક એવી પ્રોડક્ટ છે એ આપણે ફેક્ટરીની અંદર આપણે ડેવલપ કર્યું છે ને એનું માર્કેટિંગ કરવું છે તો શું કરવાનું. હવે લોકોને આપણા ડોમેન છે એનું તો આઈડેન્ટિફિકેશન છે. ફોર એક્ઝામ્પલ shivshacolet.com છે એ ખબર છે, પણ આપણે માની લો કે બધું BCA રિલેટેડ કન્ટેન્ટ મૂકવું છે તો આપણે શું કરીએ bca.shivshacolet.com. માની લો કે BBA જોઈએ છે તો bba.shivshacolet.com, બીકોમ જોઈએ છે તો bcom.shivshacolet.com. આમ ગૂગલ વાળાએ શું કર્યું છે જો તમે એનું મેપ છે એનું યુઝ કરો તો ગૂગલ મેપ.com એ રજીસ્ટર કરાવી શકતો, પણ એવું નથી કર્યું. જે વસ્તુ મેઇન છે એને શું કરી છે આગળ લઈ છે એટલે શું લખ્યું છે જો maps.google.com. એવી રીતે બ્લોગ સર્ચિંગ છે એનું રિપ્રેઝન્ટેશન આવે છે તો શું આવે છે જો blog.searchenginewatch.com છે એનું રિપ્રેઝન્ટેશન છે. એટલે સબ ડોમેન નો યુઝ ક્યારે કરાય જ્યારે તમારે કોઈ પણ વસ્તુ છે ને હાઇલાઇટ કરવી છે, બરાબર, કોઈ એવી પ્રોડક્ટ છે ને જેને માર્કેટમાં તમારે હાઇલાઇટ કરવી છે ત્યારે તમે સબ ડોમેન નો યુઝ કરો એ ફિઝિબલ છે. One good reason to use a subdomain is in a situation where using a subdomain can look more authoritative to user as a result of creating separation from main domain. પણ સબડોમેન કેવું સિલેક્ટ કરવાનું
કે યુઝર છે એ આપણી સાઇટ છે એની સાથે સબ ડોમેનને એટેચ થઈ શકે ને એવું કરવાનું, તો ઈઝી રહેશે. નહીતર શું થશે કે તમે નવું આખું ડોમેન છે એનું રિપ્રેઝન્ટેશન કરશો તો યુઝર છે ને કન્ફ્યુઝન થશે કે આ સાઇટમાં જવું કે આ સાઇટમાં જવું. એટલે બેટર છે કે તમારું એક્ઝિસ્ટિંગ ડોમેન છે એની આગળ તમે તમારું સબ ડોમેન છે એનું રિપ્રેઝન્ટેશન કરો, જેથી યુઝરને આપણી મેઇન કન્ટેન્ટ છે એનું રિપ્રેઝન્ટેશન એ મળે અને સબ ડોમેન છે એનું પણ રિપ્રેઝન્ટેશન મળે. When to use a separate root domain? If you have a single primary site that has earned links, build content and attract brand attention and awareness, it is very rarely advisable to place any new content on a completely separate domain. So it is not advisable to use separate root domain for your site. ક્યારે કરાય સેપરેટ ડોમેન? જ્યારે તમારી સાઇટ ઉપર અમુક વસ્તુ છે એનો લોડ બહુ જ ઇન્ક્રીઝ થયો હોય ત્યારે આ વસ્તુ કરાય. વચ્ચે એવું હતું લગભગ આજથી 1.5-2 વર્ષ પહેલા કે ગવર્મેન્ટ છે એ કોઈ જોબ છે એનું રિપ્રેઝન્ટેશન બહાર કરે, એની ઓનલાઈન એન્ટ્રી છે એનું રિપ્રેઝન્ટેશન થાય. હવે એના માટે ગવર્મેન્ટ શું કરે તો કે ગવર્મેન્ટ એક ઓજસ નામની સાઇટ છે ને એનું રિપ્રેઝન્ટેશન કર્યું હતું. હવે માની લો કે 4,000 જગ્યા છે એના માટે મોર દેન 40 લાખ ફોર્મ છે ને એનું રિપ્રેઝન્ટેશન થાય. હવે કેટલા બધા યુઝર એક સાથે એન્ટ્રી કરતા હોય, પોતાના ડેટા સેવ કરતા હોય, પોતાની ફીસ પે આઉટ કરતા હોય, પોતાના ફોટોઝ ને બધું અપલોડ કરતા હોય, તો એક સાઇટની અંદર છે ને લોડ વધી જતો હતો. તો સર ગવર્મેન્ટે શું કર્યું, કન્ટેન્ટ બધા સેમ રાખ્યા, ડોમેઇન નેમ છે ને એમાં માઇનોર ચેન્જ કરી નાખ્યો. પહેલા ઓજસ ડોટ સમથિંગ સમથિંગ હતું, પછી એનું નામ એ લોકોએ શું કરી નાખ્યું, ઓજસ 1 કે એવું કંઈક નામ કરી નાખ્યું. એટલે સેપરેટ ડોમેન ક્યારે કરાય, તમારા મેઇન ડોમેન છે ત્યાંથી યુઝર છે એ ડાયવર્સિફાઈડ ન થાય, એને ખબર પડે કે આ બે વસ્તુમાં કન્ટેન્ટ મને સિમિલર મળવાના છે, તો જ તમે સેપરેટ ડોમેન છે એ બનાવો. અધરવાઇઝ સેપરેટ ડોમેન છે એ બનાવવાનું નહીં. નહીતર શું થશે, યુઝર તમારું ઓલ્ડ ડોમેન ભૂલી જશે, નવા ડોમેન ઉપર આવશે. માની લો કે નવા ડોમેનમાં એને રસ નહીં પડો તો તમારા જૂના કસ્ટમરે જશે, નવાઈ જશે. એટલે બેટર છે કે સેપરેટ ડોમેન બનાવો ત્યારે બધી જ વસ્તુ છે એનો વિચાર કરીને બનાવો કે કેવું બનાવવું. યુઝર છે જૂનામાં તો એઝ ઇટ ઇઝ રહે. માની લો કે એમેઝોન અત્યારે વિચારે છે કે એને કે નવું સેપરેટ ડોમેન બનાવવું છે, તો એને કેવું વર્ક કરી જવું પડશે, તો કે જૂની સાઇટના જે કસ્ટમર છે એ તો એઝ યુઝ્યુઅલ રહેવા જોઈએ, પ્લસ નવા કસ્ટમર છે અથવા જૂના કસ્ટમર નવી વસ્તુ બાજુ જાય પણ જૂનીને ભૂલે નહીં. માની લો કે Amazon1.com એ કરે છે અને Amazon.com છે એને કાઢે છે, તો પછી શું થશે, ઘણા બધા કસ્ટમર છે એ રિમૂવ થઈ જશે. એટલે બેટર છે કે બંને ચાલુ રાખે. એક વખત Amazon1.com છે પરફેક્ટલી માર્કેટની અંદર સેટ થઈ જાય પછી Amazon.com છે ને એ રિમૂવ કરે. એટલે પોસિબલ હોય ત્યાં સુધી સેપરેટ રૂટ ડોમેન ન કરવું. જરૂર પડે એવું લાગતું હોય કે લોડ વધે છે અને બધી વસ્તુ ઓનલાઈન બહુ જ ડિમાન્ડિંગ છે ને આપણી સાઇટ છે એ થોડી સ્લો આઉટ થઈ જાય છે, ત્યારે આપણે સેપરેટ રૂટ ડોમેન છે એનો યુઝ કરવો. નાઉ આનો છેલ્લો ટોપિક છે, that is known as a microsites. There is a lot of debate about microsite, and although we generally recommend that you do not saddle yourself with the hassle of dealing with multiple sites and other SEO risks and disadvantages, it is important to understand the argument, if only a few, in favor of doing so. માઇક્રોસાઇટ્સ છે એ બનાવી કે નહીં એ જે તે બિઝનેસ સ્ટ્રેટેજી છે અથવા જે તે એસઈઓ પ્લાનર છે એના ઉપર ડિપેન્ડ છે, બરાબર. કારણ કે માઇક્રોસાઇટ્સ બનાવો એટલે તમે જે મેઇન સાઇટ બનાવો છો એના જેટલું તમારે એના ઉપર ધ્યાન આપવું પડે. એટલે સામે ડ્રોબેક્સ ઘણા બધા છે, પણ સ્ટીલ તમારો એસઈઓ પ્લાનર છે એ શું વિચારે છે અને તમારું વર્ક કેવું છે એના ઉપર ડિપેન્ડ થાય કે આપણે માઇક્રોસાઇટ્સ છે એને ડેવલપ કરવી કે નહીં. Making the case of microsites. Optimized properly, a microsite may have dozens or even hundreds of pages. If your site is likely to gain more traction and interest with webmaster and bloggers by being at an arm's length from your main site, it may be worth considering. For example, if you have a very commercial main site and you want to create some great content, perhaps an article, podcast, and RSS feeds that do not fit on the main site, you can use microsites. બરાબર. ઘણી બધી એવી વસ્તુ હોય કે તમારી એક મોટી વેબસાઇટ છે, બરાબર,
લોકોને એમાં આર્ટિકલ્સ, પોડકાસ્ટ છે, કોઈને ફીડબેક છે, બધું જાજુ બધું વસ્તુ આપવું છે, તો એના માટે તમે શું કરો, એની માઇક્રો સાઇટ છે ને એનું રિપ્રેઝન્ટેશન કરી દો. એટલે પેલા એ વિચારવાનું કે કયા ટોપિક અથવા કઈ વસ્તુ માટે આપણે માઇક્રો સાઇટ બનાવી છે, જરૂરી છે કે નહીં, અને જરૂરી હોય તો જ માઇક્રો સાઇટ્સ છે એનું રિપ્રેઝન્ટેશન કરવું, કારણ કે એને ટેકલ કરવું તમારી મેઇન સાઇટ જેટલું જ ટિપિકલ છે. When should you consider a microsite? When you own a specific keyword search query domain. બરાબર, તમારે કોઈ પર્ટિક્યુલર કીવર્ડ છે એને હાઇલાઇટ કરીને એનું રિપ્રેઝન્ટેશન કરવું છે, જેમ કે હમણાં આગળ આપણે વાત કરી કે maps.google.com. બરાબર, એટલે આવી રીતે તમારે હાઇલાઇટ્સ કરવું હોય તો તમે માઇક્રોસાઇટ્સ છે એનો યુઝ કરી શકો. When you plan to sell the domain. બહુ અઘરું, હા. બરાબર, તમે તમારું ડોમેન છે ને તમે સેલ આઉટ કરવાની વાત કરો. As discussed earlier, if you are a major brand building a secret or buzz-worthy microsite, બરાબર, તમારી પાસે માઇક્રોસાઇટ છે ડેવલપ કરવા માટેનું ઘણું બધું લોજિક છે, ઘણા બધા તમારી પાસે આઈડિયા છે, એનાથી તમારી કંપનીને એડવાન્ટેજ થાય એવો છે, તો તમે માઇક્રોસાઇટ છે એનું રિપ્રેઝન્ટેશન કરો, અધરવાઇઝ ન કરો. Some reason for not using microsites. Search algorithm favor large authoritative domains. બરાબર, હવે શું કરે, જો સર્ચ એન્જિન છે એના અલ્ગોરિધમ છે એ શું ફેવર કરે છે, માઇક્રોસાઇટ્સ છે એને ફેવર ન કરતા, એની બદલે લાર્જ ડોમેન હોય તો એને એ ફેવર કરે છે. મલ્ટિપલ સાઇટ સ્પ્લિટ ઇન બેનિફિટ ઓફ લિંક. તમારી મેઇન સાઇટ છે એને શું થાય, અલગ અલગ લિંકની અંદર એ બાયફર્ગેટ થઈ જશે, એટલે સર્ચ એન્જિન એવું સમજશે કે આ બધી વસ્તુ જુદી છે, ખરેખર બધી વસ્તુ એક જ છે. 100 link to a domain A not equals to 100 link to a domain B plus 1 link to a domain A from domain B. In short, એક A નામની સાઇટ છે, ડોમેન A છે, એની અંદર 100 લિંક છે, ઇક્વિવેલન્ટ એવું નથી કે 100 લિંક B છે એની છે પ્લસ 1 ડોમેન ઓફ A છે. એટલે માઇક્રોસાઇટ છે આપણે શું કરીએ છીએ, બી ડોમેન છે એની અંદર A નું માઇક્રોસાઇટ છે એનું રિપ્રેઝન્ટેશન કરીએ છીએ. તો આવી બધી વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન ન કરાય, બેટર છે કે તમે 100 લિંક્સ છે એને એમને રાખો. બરાબર, બહુ બધું માઇક્રોસાઇટ્સ છે એની તમે ડેવલપમેન્ટ કરવા જશો તો થોડું ટિપિકલ અને મેન્ટેન કરવાથી માંડીને બધી વસ્તુ આપણા માટે ટિપિકલ થઈ જશે. The rising tide lifts all boats. જો પેજ રેન્કિંગ છે એનું રિપ્રેઝન્ટેશન જો કેવી રીતે આવે છે, મેજર વસ્તુ છે ને એનું રિપ્રેઝન્ટેશન પરફેક્ટ આવે છે, બાકી બધી વસ્તુ એટલી બધી હાઇલાઇટ છે એ નથી થતી. જો not only does the individual page gain ranking, the entire domain and every page on it receives some ranking benefit. મેઇન ડોમેન છે એને તો રેન્કિંગ મળે છે, પણ બાકી બધી વસ્તુ છે એને પણ રેન્કિંગ મળે છે. રીઝન આ બધી વસ્તુ છે એકબીજા સાથે કનેક્ટેડ છે. એટલે માઇક્રોસાઇટ્સ કરો એટલે શું થાય કે અત્યારે જે આ એક વસ્તુનું રિપ્રેઝન્ટેશન તમને દેખાય છે, ડાર્ક એરો દેખાય છે, એવી રીતે આ બધા ડાર્ક એરો થઈ જાય, પણ એ વસ્તુ યુઝર જ્યારે સર્ચ કરવા જાય ત્યારે એનું રિપ્રેઝન્ટેશન આવે. હવે યુઝર એ વસ્તુ છે ને સર્ચ જ ન કરે તો એનું રિપ્રેઝન્ટેશન છે એ થવાનું જ નથી. Again, some reasons. A large authoritative domain can host a huge variety of content. એટલે એક ડોમેન છે એ ઘણી બધી ટાઈપના કન્ટેન્ટ્સ છે એને એક્સેપ્ટ કરી શકે છે. એના માટે તમે અલગ અલગ માઇક્રોસાઇટ્સ બનાવો એની રિક્વાયરમેન્ટ નથી. ટાઈમ એન્ડ એનર્જી આર બેટર સ્પેન્ડ ઓન એ સિંગલ પ્રોપર્ટી. બરાબર, એક જ વસ્તુની અંદર તમે બધી વસ્તુ છે એને મેન્ટેન કરો તો તમારી એનર્જી અને તમારો ટાઈમ છે એ બંને સેવ થાય છે. એટલે શું થાય, તમારે બધી જ બાજુ બધું વસ્તુ છે એને મેનેજ કરવી પડે. સિંગલ ડોમેનમાં અપડેટ કરો તો એની ઇફેક્ટ જ્યાં જ્યાં આવતી હશે ને ત્યાં ઓટોમેટિક કેરી ફોરવર્ડ થશે. એટલે શું થાય કે તમે સિંગલ ડોમેનમાં અપડેટ કરો પછી જેટલી માઇક્રોસાઇટમાં તમારે ઇફેક્ટ આપવાની છે એમાં તમારે મેન્યુઅલી જઈને એની ઇફેક્ટ છે એ કેરી ફોરવર્ડ કરવી પડશે. એટલે બેટર છે કે જો રિક્વાયરમેન્ટ હોય તો જ માઇક્રોસાઇટ્સ છે એને ડેવલપ કરવી, અધરવાઇઝ ન કરવી. Now when to use top level domain other than .com. .com સિવાયનું ટોપ લેવલ ડોમેન છે એનો યુઝ ક્યારે કરવો? There are only a few rare situations in which you should consider using a TLD other than .com. When you own the .com and want to redirect to an organization, .pv, .biz, and so on, possibly for marketing, branding, geographic reasons.
Do this only if you already own the .com and can redirect. .com થી તમારે ક્યારે બદલાવવું જોઈએ? જો તમારે કોઈ ઓર્ગેનાઇઝેશન છે એના રિલેટેડ વર્ક કરવું છે, .tv છે, કંઈ બ્રાન્ડિંગ કરવું છે, કોઈ જીઓગ્રાફિક રિલેટેડ વર્ક કરવું છે, તો તમે .com છે ત્યાંથી બદલાઈને કોઈ પણ બીજા ડોમેઇનમાં અંદર જાઓ. એટલે જનરલી શું છે, કોઈ પણ યુઝર હોય એને શું થાય કે કોઈ પણ સાઇટનું નામ લખીને પાછળ .com લખવાની હેબિટ હોય. જો એનું રિપ્રેઝન્ટેશન ન થાય તો એ શું કરશે, એ સાઇટમાંથી બાયફર્ગેટ થઈ જશે, એટલે કે વયો જશે. એટલે બેટર છે કે તમારી પાસે .com છે એને મેન્ટેન કરો અને પછી જરૂર પડે તો એ .org કે .tv છે સોરી એની અંદર તમે બાયફર્ગેટ થાવ. જો અહીંયા એક સિનારિયો આપ્યો છે, વર્સ એન્ડ બેટર નોટ. વર્સ શું છે? જો ABCDEF આ બધા જી છે એને ડિફાઇન કરે છે અને જી છે એ તમારા ડોમેન છે એને રિફાઇન કરે છે. બેટર શું છે? જો કે બધા જ પેજ તમારા ડોમેનને ડાયરેક્ટલી ડિફાઇન કરે ને એ બેટર છે. આ જી શું થયું? આપણું માઇક્રો સાઇટ છે ને એનું રિપ્રેઝન્ટેશન થયું. બેટર છે કે તમે બાકી બધા પેજીસ છે ને એને સીધા તમારા ડોમેન લેવલ છે એની સાથે એટેચ કરી દો. હવે ઓપ્ટિમાઇઝેશન ઓફ ડોમેન નેમ અને યુઆરએલ છે એ નેક્સ્ટ ટોપિક છે, એને આપણે નેક્સ્ટ લેક્ચર છે એની અંદર કવર અપ કરશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.